नमस्कार विद्यार्थी मित्रों, कोरोना की महामारी वच्चे सर्जाय लॉकडाउन परिस्थिति में तक्षशिला विद्यालय पायणना ऑनलाइन शिक्षण कार्य में हूँ वारण बरदेवन आप सभी हार्दिक स्वागत करूँ छू। आपने धोरण 9 चैप्टर नंबर 1 संख्या पद्धति में नित्य समूह विषय में ख्याल मेळवीशुं। तो जो वर्गमूल ने लगता केटला नित्य समूह विषय आपने अभ्यास करवानो छे, पण आपने धोरण आपने अंदर नित्य समूह सीखी गया तो आपने पूर्व ज्ञान ताजू करी लिए। तो जो मित्रों अहीं पहलो नित्य सम छे ए प्लस बी एनो स्क्वेर बराबर, तो ए प्लस बी एनो स्क्वेर छे तो एनु विस्तरण शू थाय, तो अहीं जो खास चिन्ह ध्यान राखवानुं छे ए प्लस बी एनो स्क्वेर होय तो एनु विस्तरण थाय ए स्क्वेर प्लस टू ए बी प्लस बी स्क्वेर। केवी रीते आवे तो अहीं जो ए प्लस बी एनो स्क्वेर छे तो एने डिवाइड करिए तमे तो बे रीते लखी शकाय ए प्लस बी एम बे वखत तमे लखी शको। हवे जो ए प्लस बी तमे बे वखत लखो छो, हवे ए बे कंसनो गुणाकार करवानो छे तो पहला एनो गुणाकार ए प्लस बी जोड़े, पछी बी नो गुणाकार ए प्लस बी जोड़े। हवे जो एनो गुणाकार ए प्लस बी जोड़े करिए तो शू थाय, एनो गुणाकार पहला ए जोड़े थशे एटले ए स्क्वेर प्लस एनो गुणाकार बी जोड़े थाय, तो ये जो चिन्ह कयु छे प्लस ए गुणिया बी ए बी तो प्लस ए बी, प्लस बी नो गुणाकार ए जोड़े करिए तो शू थाय ए बी प्लस बी नो गुणाकार बी जोड़े एटले बी नो स्क्वेर बराबर। हवे जो अहीं ए बी प्लस ए बी बराबर शू थाय टू ए बी, तो विस्तरण जोईए तो शू थाय ए स्क्वेर प्लस टू ए बी प्लस बी स्क्वेर, जे आपने धोरण 8 ની અંદર શીખી ગયા। હવે જો બીજો નિત્ય સમ જોઈએ તો અહીંયા શું છે a માઇનસ b એનો સ્ક્વેર છે। હવે જો એનું વિસ્તરણ શું થાય a સ્ક્વેર માઇનસ 2ab પ્લસ b સ્ક્વેર થાય। અહીંયા જો એ કેવી રીતે મળે તો a માઇનસ b, a માઇનસ b તમે બે વખત લખી શકો કેમ કે a માઇનસ b નો વર્ગ છે। અહીંયા એકનો વર્ગ હોય તો શું થાય એક ગુણ્યા એક લખાય, બેનો વર્ગ હોય તો બે ગુણ્યા બે લખાય, એ જ રીતે એ માઇનસ બીનો વર્ગ છે તો એ માઇનસ બી, એ માઇનસ બી તમે બે વખત લખી શકો। હવે જો એ બંને કૌંસનો ગુણાકાર કરવાનો છે તો પહેલાં એનો ગુણાકાર એ માઇનસ બી જોડે કરીએ એટલે કે એનો ગુણાકાર એ માઇનસ બી જોડે, પછી જો માઇનસ બી છે એનો ગુણાકાર પણ એ માઇનસ બી જોડે। હવે જો એનો ગુણાકાર એ જોડે કરીએ તો શું થાય એનો સ્ક્વેર, પછી બીનો ગુણાકાર એ જોડે કરીએ પણ અહીંયા ચિહ્ન કયો છે માઇનસ, આ પ્લસ છે તો પ્લસ માઇનસ માઇનસ એ ગુણ્યા બી એ બી। હવે જુઓ માઇનસ બીનો ગુણાકાર એ જોડે કરવાનો છે, બી માઇનસ છે એ પ્લસ છે તો પ્લસ માઇનસ માઇનસ એ ગુણ્યા બી એ બી। હવે જો માઇનસ બીનો ગુણાકાર માઇનસ બી જોડે કરવાનો તો માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ બી ગુણ્યા બી બી સ્ક્વેર બરાબર। હવે અહીંયા માઇનસ એ બી માઇનસ એ બી એ બંનેનો સરવાળો થાય તો શું થાય માઇનસ ટુ એ બી, તો આપણને કયો નિત્ય સમ મળે એ સ્ક્વેર માઇનસ ટુ એ બી પ્લસ બી સ્ક્વેર બરાબર। આ બે નિત્ય સમો વિશે આપણે ખ્યાલ મેળવ્યો। હવે જુઓ ત્રીજો નિત્ય સમ છે એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર, તો શું થાય એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર હોય તો તમે એ માઇનસ બી એ પ્લસ બી એ લખી શકો। હવે જો એ માઇનસ બી એ પ્લસ બી એ કેવી રીતે લઈએ તો અહીંયા જો જે પ્રથમ પદ આપેલું હોય એનું વર્ગમૂળ શોધવાનું એટલે એનું જે વર્ગમૂળ હોય એ લખી એનો વર્ગ કરવાનો, માઇનસ બીના વર્ગનું વર્ગમૂળ બી એનો વર્ગ। અહીંયા જુઓ પ્રથમ પદ કયું છે એ માઇનસ, બીજું પદ બી, એક વાર માઇનસ લખવાનું એક વાર પ્લસ લખવાનું એટલે કે એ માઇનસ બી એ પ્લસ બી। હવે જુઓ ચોથો નિત્ય સમ છે એક્સ પ્લસ એ એક્સ પ્લસ બી, અહીંયા આપણે ધોરણ 8 ની અંદર પણ શીખી ગયા છીએ
जो अयोध्या का उसमें गुणाकार छे तो पहला एक्स नो गुणाकार एक्स प्लस बी जोड़े करिए पची ए नो गुणाकार एक्स प्लस बी जोड़े करिए तो एनु विस्तरण शू थाय छे एक्स स्क्वायर प्लस एक्स कौश में ए प्लस बी प्लस ए बी के रीते आवी एनो आपने ख्याल मेळवे तो अहीं जो एक्स नो गुणाकार एक्स प्लस बी जोड़े प्लस ए नो गुणाकार एक्स प्लस बी जोड़े एक्स नो गुणाकार एक्स प्लस बी जोड़े ए नो गुणाकार पण एक्स प्लस बी जोड़े हवे जो एक्स नो गुणाकार एक्स जोड़े करीए शुं थाय एक्स नो वर्ग पछी चिन्ह प्लस एक्स गुणे बी बी एक्स अहीं जो प्लस ए गुणे एक्स ए एक्स अहीं प्लस ए नो गुणाकार प्लस बी जोड़े करीए तो ए गुणे बी ए बी केवा प्लस हवे जो आ बन्नेमांथी कॉमन निकळे एवुं छे तो कॉमन शुं निकळे एक्स तो अहीं जो एक्स स्क्वायर प्लस एक्स बी प्लस ए प्लस ए बी अहीं बी प्लस ए लखो तो ए प्लस बी लखो कोई प्रॉब्लम नहीं बराबर हवे पांचमो निकेशन जोईए तो पांचमो निकेशन नी अंदर शुं कहेवा मांगे छे तो जो आ ए प्लस बी अने सी प्लस डी अहीं बे કૌંસનો ગુણાકાર છે તો એનો ગુણાકાર પહેલા c પ્લસ d જોડે કરીએ તો શું થાય એનો ગુણાકાર c પ્લસ d પ્લસ b નો ગુણાકાર c પ્લસ d જોડે કરીએ હવે એનો ગુણાકાર c પ્લસ d જોડે કરીએ તો શું થાય પહેલા એનો ગુણાકાર c જોડે કરીએ તો a ગુણ્યા c ac પછી પ્લસ એનો ગુણાકાર d જોડે કરીએ તો શું થાય ad પ્લસ b નો ગુણાકાર c જોડે કરીએ તો b ગુણ્યા c bc प्लस बी नो गुणाकार डी जोड़े करिए तो बी गुणिया डी एट्ले के बी डी तो विस्तरण शू थाय एसी प्लस एडी प्लस बीसी प्लस बी बराबर तो आ प्रमाणे तमे नित्य समूह आग आठमा धोरण अंदर भणी गया हवे आपणे धोरण नवनी अंदर वर्गमूल ने लगता केटलाक नित्य समूह विषय नो ख्याल मेळवानो छे तो पहला आ नित्य समूह विषय समझ मेळवी जरूरी हती बराबर हवे जोईए आपणे वर्गमूल ने लगता केटलाक नित्य समूह एक वार नोट डाउन ना करी होय तो नोट डाउन करी देजो हवे जो मित्रों आपणे वर्गमूल ने लगता केटलाक नित्य समूह विशेनो ख्याल मेळवीए तो जो मित्रों अहीं पहला वर्गमूल में ए बी आपेलू छे बराबर वर्गमूल में ए बी हो एटले के ए बी ए कोई संख्या हो आठ आपेला हो वर्गमूल में तो शू लखी सकाय एटले के आठ ना अवयव पाड़िए तो तमे वर्गमूल में दर्शाई शको के बे गुण्या बे गुण्या बे एटले वर्गमूल में बे गुण्या वर्गमूल में बे गुण्या वर्गमूल में बे तो अहीं जो वर्गमूल में ए बी आपेलू छे અને તમારે અલગ પાડી લખવું હોય તો કેવી રીતે લખી શકાય વર્ગમૂળમાં એ ગુણ્યા વર્ગમૂળમાં બી બરાબર હવે જો મિત્રો અહીં વર્ગમૂળમાં એ ભાગ્યા બી છે જો વર્ગમૂળમાં એ ભાગ્યા બી જે વર્ગમૂળ છે એ એના પર પણ છે અને બીના પર પણ છે તો અહીંયા જો મિત્રો તમારે અલગ પાડીને લખવું હોય એટલે કે અંશોમાં અંશમાં જે સંખ્યા આપેલી છે એ વર્ગમૂળમાં લખી શકો અને છેદમાં આપેલી સંખ્યા પણ તમે વર્ગમૂળમાં દર્શાવી શકો એટલે કે વર્ગમૂળમાં એ છેદમાં વર્ગમૂળમાં બી હવે જો ત્રીજો નિત્યસમ છે તો વર્ગમૂળમાં એ પ્લસ વર્ગમૂળમાં બી વર્ગમૂળમાં એ માઇનસ વર્ગમૂળમાં બી અહીંયા તમારે જોવાનું છે કયો નિત્યસમ લાગે તો અહીંયા જો એ પ્લસ બી છે એ માઇનસ બી એના બરાબર શું થાય એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર તો એ બરાબર કેટલા છે વર્ગમૂળમાં એ એટલે એનો વર્ગ કરીએ એટલે કે વર્ગમૂળમાં એનો વર્ગ માઇનસ બી બરાબર કેટલા છે વર્ગમૂળમાં બી તો અહીંયા વર્ગમૂળમાં બી નો પર વર્ગ બરાબર તો અહીંયા જો એ બરાબર વર્ગમૂળમાં એ છે અને બી બરાબર વર્ગમૂળમાં બી છે અહીંયા એ પ્લસ બી છે અને એ માઇનસ બી છે તેનું વિસ્તરણ શું થાય એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર બરાબર તો અહીંયા જો વર્ગ વર્ગમૂળ કેન્સલ કરી દઈએ તો વર્ગ વર્ગમૂળ કેન્સલ થઈ જાય શું વધે એ અહીંયા વર્ગમૂળમાં બી એનો વર્ગ છે
वर्ड वर्ड मूल कैंसिल कर देंगे तो शू होते बी बराबर ए माइनस बी। हमें जो त्रि चौथो नित्य संघ है ए प्लस रूट बी अने ए माइनस रूट बी। अहियाँ जो विस्तरण कोई सूत्र लागे तो ए प्लस बी है ए माइनस बी है। अँ खास ध्यान रखू जे पद एना स्थाने आपेलू एना स्थाने होवु जोईए बीना स्थाने जे आपेलू है बीना स्थाने होवु जोईए ए प्लस होवु जोईए अने ए माइनस होवु जोईए तो तमे ए स्क्वेर माइनस बी स्क्वेर नी रीते अवयव पाड़ी सको। हवे जो अहीं ए नो वर्ग एटले के प्रथम पद ए ज आपेलू छे एटले के ए नो वर्ग माइनस बीजु पद बी आपेलू छे पण बी शू छे वर्गमूळ मां छे तो अहीं वर्गमूळ मां बी नो वर्ग। અહીંયા જો એનો વર્ગ શું થશે એનો વર્ગ થશે અહીંયા વર્ગમૂળમાં બીનો વર્ગ છે તો વર્ગ વર્ગમૂળ કેન્સલ કરી દઈએ તો શું વધે માઇનસ બી બરાબર તો જવાબ શું મળે એ સ્ક્વેર માઇનસ બી। હવે જુઓ પાંચમો નિત્યસમ છે રૂટ એ પ્લસ રૂટ બી અને રૂટ સી પ્લસ રૂટ ડી અહીંયા કયું નિત્યસમ લાગે આપણે આગળ જોયેલું કે એ પ્લસ બી સી પ્લસ ડી એ જ પ્રમાણે છે અહીંયા વર્ગમૂળમાં છે પહેલાં જે આગળ નીચે સમજો એની અંદર જે દર્શાવેલો ચલ એ વર્ગમૂળમાં નહોતો અહીંયા વર્ગમૂળમાં છે તો અહીંયા જો વર્ગમૂળમાં એ પ્લસ વર્ગમૂળમાં બી વર્ગમૂળમાં સી પ્લસ વર્ગમૂળમાં ડી એટલે કે જો પ્રથમ જે અંક આપેલો છે એટલે કે વર્ગમૂળમાં એ એનો ગુણાકાર વર્ગમૂળમાં સી પ્લસ વર્ગમૂળમાં ડી જોડે કરવાનું પછી પ્લસ વર્ગમૂળમાં બે આપેલું છે એનો ગુણાકાર વર્ગમૂળમાં સી પ્લસ વર્ગમૂળમાં ડી જોડે કરવાનો। હવે જો વર્ગમૂળમાં એનો ગુણાકાર વર્ગમૂળમાં સી પ્લસ વર્ગમૂળમાં ડી જોડે કર્યો પછી પ્લસ વર્ગમૂળમાં બીનો ગુણાકાર વર્ગમૂળમાં સી પ્લસ વર્ગમૂળમાં ડી જોડે કર્યો। હવે જો અહીંયા બંને સંખ્યાઓ વર્ગમૂળમાં આપેલી છે એટલે કે વર્ગમૂળમાં એનો ગુણાકાર વર્ગમૂળમાં સી જોડે અહીંયા બંને સંખ્યા વર્ગમૂળમાં આપેલી હોય તો તમે ગુણાકાર કરી શકો તો વર્ગમૂળમાં એક ગુણ્યા વર્ગમૂળમાં સી બરાબર શું થાય વર્ગમૂળમાં એ સી અહીંયા ચિહ્ન કયું છે પ્લસ તો અહીંયા વર્ગમૂળમાં એનો ગુણાકાર વર્ગમૂળમાં ડી જોડે કરીએ તો શું થાય વર્ગમૂળમાં એ ડી પછી જો વર્ગમૂળમાં એ સોરી પ્લસ વર્ગમૂળમાં બીનો ગુણાકાર વર્ગમૂળમાં સી જોડે કરવાનો તો વર્ગમૂળમાં બી ગુણ્યા વર્ગમૂળમાં સી બરાબર શું થાય વર્ગમૂળમાં બીસી અહીંયા જો આપણને ચિહ્નો પ્લસ છે એટલે કે પ્લસ જ મળે વર્ગમૂળમાં બીનો ગુણાકાર વર્ગમૂળમાં ડી જોડે કરીએ તો વર્ગમૂળમાં બી ગુણ્યા વર્ગમૂળમાં ડી એટલે શું થાય વર્ગમૂળમાં બી ડી। હવે જો છઠ્ઠો નિત્યસમ જોઈએ તો છઠ્ઠા નિત્યસમની અંદર શું છે વર્ગમૂળમાં એ પ્લસ વર્ગમૂળમાં બી એનો સ્ક્વેર છે બરાબર એટલે કે એ પ્લસ બી એનો સ્ક્વેર એનું વિસ્તરણ તો આપણને ખબર જ છે એ સ્ક્વેર પ્લસ ટુ એ બી પ્લસ બી સ્ક્વેર તો એ બરાબર એના સ્થાને કેટલા છે વર્ગમૂળમાં એ એટલે કે વર્ગમૂળમાં એનો સ્ક્વેર પ્લસ ટુ એટલે કે બે નિયમના મૂકીએ છીએ ગુણ્યા એ ગુણ્યા બી એ બરાબર કેટલા હતા વર્ગમૂળમાં એ ગુણ્યા બી બરાબર કેટલા હતા વર્ગમૂળમાં બે ગુણ્યા સોરી પ્લસ વર્ગમૂળમાં બી નો સ્ક્વેર। હવે જો વર્ગમૂળમાં એ એનો વર્ગ હતો વર્ગમૂળ વર્ગમૂળ કેન્સલ કરી દઈએ શું વધે એ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળમાં એ ગુણ્યા વર્ગમૂળમાં બી અહીંયા જો બંને સંખ્યાઓ જે વર્ગમૂળમાં આપેલ છે એનો ગુણાકાર થાય તો શું થાય બે ગુણ્યા વર્ગમૂળમાં એ બી અહીંયા વર્ગ વર્ગમૂળ કેન્સલ કરી દઈએ તો શું થાય પ્લસ બી બરાબર તો એ પ્લસ બે વર્ગમૂળમાં એ બી પ્લસ બી તો તમે આ પ્રમાણે કોઈ પણ દાખલો આપેલો હોય તો યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને તમે દાખલાની ગણતરી કરી શકો છો। હવે આપણે આગળ છેદના સમીકરણ વિશેનો ખ્યાલ મેળવીએ તો એકવાર આ જે નિયમો છે એ નોટ ડાઉન કરી દેજો હવે જુઓ મિત્રો આપણે સમીકરણ વિશેનો ખ્યાલ મેળવીશું સમીકરણ એટલે શું તો કોઈ પણ અસમ્ય સંખ્યા આપેલી હોય એનો અસમ્ય સંખ્યા સાથે
ગુણાકાર કરીને પરિણામ એટલે કે ગુણનફળ સમય સંખ્યા મેળવવાની રીતને સમીકરણ કહે છે. તો આપણે જો એની વ્યાખ્યા જોઈ લઈએ તો સમીકરણ એટલે કોઈ અસમય સંખ્યાની કોઈ અસમય સંખ્યા હોય તેને શક્ય હોય તો યોગ્ય અસમય સંખ્યા વડે ગુણીને એટલે કે યોગ્ય અસમય સંખ્યા અસમય સંખ્યાને અસમય સંખ્યા વડે ગુણીને ગુણનફળ સમય સંખ્યા મેળવવાની રીતને સમીકરણ કહે છે. જો મિત્રો અહીં આપણે છેદનું સમીકરણ કરવાનું છે તો એક ઉદાહરણ જોઈએ. તો અહીંયા પહેલું ઉદાહરણ જોઈએ કે એક ભાગ્યા વર્ગમૂળમાં બે છે, બરાબર. અહીંયા છેદનું સમીકરણ કરવાનું હોય એટલે કે જો છેદમાં અસમય સંખ્યા આપેલી હોય તો આપેલી સંખ્યાને અસમય સંખ્યા વડે ગુણીને જે છેદમાં આપેલી અસમય સંખ્યા દૂર કરી ગુણનફળ સમય સંખ્યા મેળવી શકાય. તો અહીંયા જોવો એક ભાગ્યા વર્ગમૂળમાં બે છે, છેદમાં સમયકારક અવયવ કયો છે, વર્ગમૂળમાં બે એટલે કે એ અસમય સંખ્યા છે, એ આપણે દૂર કરવાની છે અને પરિણામ એટલે કે ગુણનફળ સમય સંખ્યા મેળવવાનું છે. તો વર્ગમૂળમાં બે આપેલા હોય એટલે કે વર્ગમૂળમાં જો વર્ગમૂળમાં ત્રણ આપેલા હોય, ચાર આપેલા હોય, પાંચ આપેલા હોય કે છ આપેલા હોય, તો વર્ગમૂળમાં આપેલી જે સંખ્યા હોય એને એની એ જ સંખ્યા વડે ગુણવાની. અહીંયા જો એક ભાગ્યા વર્ગમૂળમાં બે હતા તો વર્ગમૂળમાં બે છેદમાં હતા તો આપેલી સંખ્યાને વર્ગમૂળમાં બે વડે ગુણીએ એટલે કે વર્ગમૂળમાં બે ભાગ્યા વર્ગમૂળમાં બે. તો અહીંયા જો વર્ગમૂળમાં બેનો ગુણાકાર બે વર્ગમૂળમાં બે વડે કર્યો, જેટલા વડે છેદને ગુણવા એટલા વડે અંશને ગુણવા પડે. તો એક ગુણ્યા વર્ગમૂળમાં બે બરાબર શું થાય, વર્ગમૂળમાં બે. છેદમાં જો વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે છે તો એ વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે બરાબર શું થાય, વર્ગમૂળમાં ચાર. અહીંયા જો ઉપર બે વર્ગમૂળમાં આપેલા છે એનું વર્ગમૂળ નીકળતું નથી, પણ અહીંયા વર્ગમૂળમાં જે ચાર આપેલા છે ચારનું વર્ગમૂળ કેટલું થાય છે, બે. તો અહીંયા વર્ગમૂળમાં બેના છેદમાં બે. અહીંયા છેદનું સમીકરણ કરવાનું હતું તો આપણે જે છેદમાં અસમય સંખ્યા હતી એને અસમય સંખ્યા વડે ગુણીને આપણે એનું સમીકરણ કરીને છેદમાં જવાબ આપણે સમય સંખ્યા મેળવી, બરાબર, છેદની અંદર. હવે જો એક ભાગ્યા વર્ગમૂળમાં પાંચ માઇનસ વર્ગમૂળમાં ત્રણ આપેલું છે એમાં પણ છેદનું સમીકરણ કરવાનું છે. વર્ગમૂળમાં પાંચ માઇનસ વર્ગમૂળમાં ત્રણ હોય તો એનો સમયકારક અવયવ કયો થાય, તો એ જો માઇનસ હોય તો એનો સમયકારક અવયવ પ્લસ થાય, બરાબર. તો વર્ગમૂળમાં માઇનસ વર્ગમૂળમાં પાંચ માઇનસ વર્ગમૂળમાં ત્રણ હતું તો એનો સમયકારક અવયવ થયું વર્ગમૂળમાં પાંચ પ્લસ વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા જો છેદમાં જે સંખ્યા વડે ગુણી હોય એટલા જ વડે અંશને ગુણવાના, તો વર્ગમૂળમાં પાંચ પ્લસ વર્ગમૂળમાં ત્રણ વડે આપણે અંશને ગુણીએ છીએ. તો હવે જો એક ગુણ્યા વર્ગમૂળમાં પાંચ પ્લસ વર્ગમૂળમાં ત્રણ કરીએ એટલે કે એકનો ગુણાકાર કોઈ પણ સંખ્યા જોડે કરીએ પરિણામ શું મળે, એની એ જ સંખ્યા એટલે કે વર્ગમૂળમાં પાંચ પ્લસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા. અહીંયા જો વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળમાં ત્રણ છે, અહીંયા વર્ગમૂળમાં પાંચ પ્લસ વર્ગમૂળમાં ત્રણ છે, તો આપણે કયો નિત્ય સમ લગાવીએ, તો એ જો એ પ્લસ બી અને એ માઇનસ બી થાય છે તેથી એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર મળે. તો એ જો એ બરાબર કેટલા છે, વર્ગમૂળમાં પાંચ એનો વર્ગ ચિહ્ન માઇનસ અહીંયા બી બરાબર કેટલા છે, વર્ગમૂળમાં ત્રણ એનો વર્ગ. હવે જો વર્ગ વર્ગમૂળ કેન્સલ કરી દઈએ તો અહીંયા વર્ગ વર્ગમૂળ કેન્સલ થઈ જાય તો છેદમાં કેટલા વધ્યા, પાંચ માઇનસ અહીંયા વર્ગ વર્ગમૂળ કેન્સલ થઈ જાય કેટલા વધ્યા, ત્રણ. પાંચમાંથી ત્રણ બાદ કરીએ શું વધે છે, બે. ઉપર વર્ગમૂળમાં પાંચ પ્લસ વર્ગમૂળમાં ત્રણ. આ થઈ ગયું આપણા છેદનું સમીકરણ. હવે જુઓ ત્રીજું ઉદાહરણ જોઈએ. તો એક ભાગ્યા સાત માઇનસ ચાર રૂટ ત્રણ છે. અહીંયા જુઓ સમયકારક અવયવ છેદનું સમીકરણ કરવાનું છે તો સમયકારક અવયવ કયો મળે, જો સાત માઇનસ ચાર રૂટ ત્રણ છે બરાબર,
तो यहाँ जो माइनस वाई तो आपने समीकरण अवयव क्या लिए प्लस लिए लेकिन सात प्लस चार होल त्रण बराबर तो यहाँ जो छेद ने जे संख्या वाले गुणा हुए इतना जोड़े अंश ने गुणवाना तो एक ने पांच सात प्लस चार रूट त्रण वाले गुणी ना किए हमें जो एक गुणा सात प्लस चार रूट त्रण छे तो शुद्ध है सात प्लस चार रूट त्रण इतने के एक में कोई पन संख्या साथ में गुणाकार एनी एक संख्या मिले हमें जो अगर सात माइनस चार रूट त्रण छे सात प्लस चार रूट त्रण छे बराबर एक माइनस छे एक प्लस छे बराबर तो तुम क्या नित्य सम लगाओ तो ये a माइनस बी था यानी a प्लस बी था तो a माइनस बी अने a प्लस बी बराबर शू था a स्क्वायर माइनस बी स्क्वायर था a बराबर के ला था सात एनो वर्ग कर माइनस b बराबर के ला था चार रूट त्रण एनो वर्ग कर हमें जो अंश में सात प्लस चार रूट त्रण छे भाग्या अयो सात नो वर्ग के लो था ओगन पचास माइनस चार रूट त्रण छे एने आपने अलग पाड़ी दईए तो जो चार नो वर्ग थाय गुण्या वर्गमूल में त्रण नो पण वर्ग थाय हवे जो ओगन पचास माइनस चार नो वर्ग केटलो थाय सोळ गुण्या वर्ग वर्गमूल अहीं कैंसल करी दईए तो केटला आवे त्रण हवे जो सात प्लस चार रूट त्रण भाग्या ओगन पचास माइनस सोळ गुण्या त्रण थाय बराबर आ चार नो वर्ग सोळ गुणे वर्ग वर्गमूल कैंसल થઈ જાય કેટલા વધ્યા 3 હવે જો 7 + 4 √ 3 એ તો અંશમાં છે ભાગ્યા 49 - 16 તારે કેટલા થાય 48 હવે જો 49 માંથી 48 બાદ કરો તો કેટલા વધે છે 1 વધે છે અને ઉપર 7 + 4 √ 3 છે તો 7 + 4 √ 3 છેદમાં 1 આપણે 1 લખવાની જરૂર નથી બરાબર તો આ પ્રમાણે તમે કોઈ પણ દાખલો આપેલો હોય तो તમે ગણી શકો તો પ્રેક્ટિસ વર્ગની અંદર આપેલા જે દાખલા હોય એની તમે પ્રેક્ટિસ કરજો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો એકવાર જે મુદ્દા લખેલા છે એ તમે નોટ ડાઉન કરી દેજો જેથી તમે સરળતાથી ગણતરી કરી શકો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો